આ ભેંસ તાત્કાલિક અને ટોટલ જવાબદારી સાથે પરબતભાઈને વેચવાની છે. ફૂલ જવાબદારી છે અને અમુક જ ટાઈમની અંદર આ ભેંસ વેચાઈ જશે. તો તાત્કાલિક પરબતભાઈનો તમે કોન્ટેક કરી લેજો. ટોટલ માહિતી વિડીયોની અંદર મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભેંસ છે વેચવાની છે પરબતભાઈને તાત્કાલિક. વેતરની વાત કરું તો 5મા વેતરમાં આ ભેંસ છે અને માત્ર ને માત્ર 10 દિવસની કાચી છે, એટલે કે 10 દિવસની વ્યાવામાં વાર છે. આગળના વેતરમાં આ ભેંસનું દૂધ 8 લીટર દૂધ હતું. 8 લીટર દૂધ હતું ભેંસનું આગળના વેતરમાં. બાકી ટોટલ જવાબદારી ભેંસની. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ભેંસ રૂબરૂ જોઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. સાવ સોજી ભેંસ છે. પરબતભાઈ આગળ 3 ભેંસ છે. 3 ભેંસ દોઈ શકાતી નથી, એટલે આ ભેંસ વેચવાની છે. બીજા કામને લીધે 3 ભેંસ દોઈ શકાતી નથી, એટલે આ એક ભેંસ વેચવાની છે. બાકી ટોટલ જવાબદારી. કિંમત માત્ર ને માત્ર 60,000. 60,000માં આ ભેંસ વેચવાની છે પરબતભાઈને. બાકી રૂબરૂ સ્થળ ઉપર ફેરફાર થઈ જશે કિંમતમાં. કિંમત ફિક્સ નથી. ભેંસ તમારે લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો અને જિલ્લો દેવભૂમિ દ્વારકા અને તમને ભાટિયા જોવા મળશે. ભાટિયા આ ભેંસ જોવા મળશે. ભેંસ લેવાની હોય તો પરબતભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે જ નંબર મળી જશે પરબતભાઈના. પણ ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાય લખી મને વોટ્સએપ મેસેજ કરી દેજો. મારા યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટની લિંક મોકલી દઈશ. લિંક ઉપર ક્લિક કરી આ ભેંસ લઈ શકશો. વિડીયો નીચે પરબતભાઈના મળશે 99093 વાળા નંબર પર ફોન કરી આ ભેંસ લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.